હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ રીટા સ્ટીચ એન્ડ ક્રાફ્ટમાં તમારું સ્વાગત છે। આજે આપણે 38 સાઇઝ પ્રિન્સેસ કટ બ્લાઉઝ કટિંગ કરવાના છીએ। તે અસ્તરવાળું છે, તો તેમાં મેં કોટનનું અસ્તર લીધું છે, જોઈ શકો છો। તો આપણી લંબાઈ 15 ઇંચ લેવાની છે। જો કોઠાની લંબાઈ 15 ઇંચ હોય તો આપણે 1 ઇંચ એક્સ્ટ્રા લેવાનું હોય છે। 16 ઇંચે નિશાન કરવાનું છે, તો આપણે અહીંથી 16 ઇંચે નિશાન કરશું। અને જે ફિટિંગનો કમરનો ભાગ છે તે 35 આવે છે આપણે, તો 35નો ચોથો ભાગ લેવાનો છે, તો 8.25 ઇંચ આવે છે। તો આપણે અહીંથી 8.25 ઇંચે અહીં નિશાન કરવાનું છે। તો આપણે અહીંથી 8.25 ઇંચે નિશાન કર્યું છે, જે આ ફિટિંગનો ભાગ છે। અને અહીંયા સીધી લાઈન આપણે ડ્રો કરી લેશું આ રીતે। તો આપણે આ પહેલાં બેક સાઈડ કટિંગ કરીએ છીએ, પછી બેક સાઈડમાંથી આપણે ફ્રન્ટ સાઈડ કટિંગ કરવાનું છે। તો શોલ્ડર આપણે 11 આવે છે, તો આપણે 11ના અડધા લેવાના છે, 5.5। તો આપણે અહીંથી 5.5 નીચે નિશાન કરવાનું છે, જોઈ શકો છો આ રીતે। અને ગળું આપણે 3 ઇંચનું લેવાનું છે, જે આ શોલ્ડર છે તે 3 ઇંચના લેવાના છે, તો અહીંથી 3 ઇંચે નિશાન કરશું। અને જે ગળું છે આપણું તે 2.5 ઇંચનું રહેશે। અને અહીંથી આપણે 1/2 ઇંચ ક્રોસમાં આવી રીતે લાઈન ડ્રો કરવાની છે, જોઈ શકો છો આ રીતે। અને ગળું આપણે 11.5 ઇંચે ઉતારવાનું છે, ડીપ ગળું કરવાનું છે આપણે, એટલે 11.5 ઇંચે અહીંયા નિશાન કરશું આપણે। ઉપર આપણે 2.5 ઇંચે નિશાન કર્યું છે અહીંયા, તો નીચે પણ આપણે 2.5 ઇંચે નિશાન કરવાનું છે આ રીતે। અને સીધી લાઈન ડ્રો કરી લેશું। હવે જે આંબળો હોલ છે તે કરવાનું છે, તો તે આપણે 6 ઇંચે ઉતારવાનું છે, તો આપણે અહીંયા 6 ઇંચે નિશાન કરશું। અને જે ચેસ્ટનો ભાગ છે આપણે 38 સાઈઝ છે, તો 38નો આપણે ચોથો ભાગ લેવાનો છે, તો 38નો ચોથો ભાગ આપણે 9.5 ઇંચ આવે છે। તો અહીંથી આપણે 9.5 ઇંચે લાઈન ડ્રો કરવાની છે, જોઈ શકો છો આ રીતે। અને અહીંયા પણ આપણે સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે। હવે આપણે નીચેના ભાગમાંથી 1 ઇંચ એક્સ્ટ્રા સિલાઈનું લેવાનું છે, જે ટક્સમાં જશે। જે આપણે ટક્સ લેશું તેના માટે આપણે 1 ઇંચનું માર્જિન કાઢવાનું છે, તો આપણે 1 ઇંચ કાઢ્યું છે। અને 2 ઇંચ આપણે સિલાઈનું કાઢશું, એમાં તમે વધારે ઓછું પણ કાઢી શકો છો। મેં 2 ઇંચ આપણે સિલાઈનું લીધું છે। અને ઉપરની સાઈડ પણ આપણે 2 ઇંચ સિલાઈનું કાઢવાનું છે આ રીતે। અને સીધી લાઈન ડ્રો કરી લેશું। અને જે આ પાછળનો ભાગ છે એટલે આપણે 1.5 ઇંચે નિશાન કરવાનું છે, તે આ ખૂણેથી માપી અહીંયા સુધી આપણે 1.5 ઇંચે નિશાન કરશું, જોઈ શકો છો આ રીતે। પછી અહીંથી આપણે આવી રીતે સિમ્પલ રાઉન્ડ આપી દેવાનો છે, જોઈ શકો છો આ રીતે। અને હવે આપણે જે ટક્સ લેવાના છે તેનું નિશાન લેવાનું છે, તો આપણે ટક્સ 5.5 ઇંચે આવશે, તો અહીંયા 5.5 ઇંચે નિશાન કરશું। 1/2 ઇંચ એક્સ્ટ્રા આપણે જે 1 ઇંચ એક્સ્ટ્રા સિલાઈનું લીધું છે તે આપણે આમાં લઈ લેવાનું છે। અને જે ટક્સ લેવાના છે તે 5.5 ઇંચે લેવાના છે, તો અહીંથી 5.5 ઇંચે નિશાન કરી લેશું। અને જે 1/2 ઇંચ આપણે આવી રીતે એક્સ્ટ્રા જે લીધું છે 1 ઇંચ, તે આવી રીતે ક્રોસમાં લઈ લેવાનું છે, જે આપણે સિલાઈમાં જશે। અને હવે આપણે આમાં લોટા ગળું કરવું હોય તો આપણે અહીંથી 2.5 ઇંચે નિશાન કરવાનું છે, જોઈ શકો છો અહીંથી 2.5 ઇંચે નિશાન કરવાનું છે। અને નીચેથી આપણે 3 ઇંચે નિશાન કરવાનું છે। તો
આ નિશાનથી આપણે જે આ ભાગ આવે છે ત્યાંથી આપણે રાઉન્ડ લઈ લેવાનો છે. આ રીતે જોઈ શકો છો. અને જે આ 3 ઇંચે નિશાન કર્યું છે ત્યાંથી આપણે બહારની સાઈડ રાઉન્ડ લઈ લેવાનો છે. પછી આવી રીતે નીચેથી રાઉન્ડ શેપ આપી દેશું આ રીતે. તો આપણે આ લોટા ગળું કમ્પ્લીટ છે. હવે આ ભાગ આપણે કટિંગ કરી લઈશું. અને જે આ ટક્સનો ભાગ છે આપણે ત્યાં આપણે કટનું નિશાન લગાવવાનું છે આ રીતે. અને આ ગળું આપણે જે ઉપર આપણે મેઇન ભાગ છે તેની ઉપર રાખીને બે સાથે કટિંગ કરવાનું હોય છે. તો આપણે આ ભાગ પછી કટિંગ કરશું. હવે આપણે ફ્રન્ટ સાઈડ કટિંગ કરવાનો છે. તો ફ્રન્ટ સાઈડ પહેલા આપણે આ નીચેથી કટિંગ કરશું. તો આપણે બેક સાઈડ પહેલા કટિંગ કર્યું છે. તો આપણે પ્રિન્સેસ કટ બ્લાઉઝમાં પહેલા બેક સાઈડ કટિંગ કરવાનું, પછી આપણે ફ્રન્ટ સાઈડ કટિંગ કરવાનું હોય છે. તો આમાં આપણે આટલું જોઈ શકો છો, આટલો ભાગ આપણે એક્સ્ટ્રા લીધો છે. જે પ્રિન્સેસ કટ બ્લાઉઝ છે અડધો ઇંચથી થોડોક ભાગ આપણે ફ્રન્ટ સાઈડમાં એક્સ્ટ્રા લેવાનો હોય છે. તો આપણે તે એક્સ્ટ્રા લીધો છે. તો આપણે કેટલો એક્સ્ટ્રા લીધો છે ત્યાં આપણે નિશાન કરી લેશું. અને આ બ્લાઉઝનું માપનું જ તે આપણે ફરતું ડ્રો કરી લેવાનું છે. આ ભાગ આપણે ડ્રો નથી કરવાનો. આપણે આ નિશાન અને આ નિશાન એ જ બે લેવાના છે. જોઈ શકો છો આ રીતે. તો આ રીતે આપણે ફ્રન્ટ સાઈડનું ડ્રો કરી લેવાનું છે પાછળના ભાગમાંથી. અને જે આ ભાગ છે તે આપણે આવી રીતે સીધી લાઈન ડ્રો કરી લેશું. જોઈ શકો છો આ રીતે. પાછળના ભાગમાં આપણે આ નિશાન 1.5 ઇંચનું લીધું હતું અને આપણે આ ફ્રન્ટ સાઈડમાં આગળના ભાગમાં 1 ઇંચે નિશાન લેવાનું છે આ રીતે. જોઈ શકો છો. અને અહીંથી આપણે થોડુંક જોઈ શકો છો. નોર્મલી આપણે એટલું બહાર અંદરની સાઈડ લેવાનું છે. તો આપણે આ ભાગમાંથી જે નોર્મલી આપણે અંદરની સાઈડ લીધું છે ત્યાંથી જ તે આપણે ગોળાકાર આપી દેવાનું છે અહીંથી. જોઈ શકો છો આ રીતે. તેમાં પણ આપણે શોલ્ડર 3 ઇંચ છે અને આ ગળું છે આગળનું આપણે આગળનું પણ 3 ઇંચ છે. જોઈ શકો છો. આપણે શોલ્ડર 3 ઇંચના લીધા છે અને બેક સાઈડમાં આપણે 2.5 ઇંચનું ગળું લીધું હતું અને આગળના સાઈડમાં આપણે 3 ઇંચનું લીધું છે. તેટલું આપણે એક્સ્ટ્રા કપડું લીધું છે, અડધો ઇંચ જેટલું. જોઈ શકો છો. અને ગળું આપણે 7 ઇંચે ઉતારવાનું છે. તો અહીંથી 7 ઇંચે નિશાન કરશું. ઉપર આપણે 3 ઇંચ લીધું છે તો અહીંથી પણ આપણે 3 ઇંચે જ નિશાન કરવાનું છે. જોઈ શકો છો. અને અહીંથી સીધી લાઈન ડ્રો કરી લેવાની છે આ રીતે. અને આમાં પાન ગળું કે વી ગળું કે તમે ગળું પેટર્ન બનાવી શકો છો. આપણે આમાં ગોળ ગળું કરવાનું છે તો આપણે ગોળ ગળાનું સ્ટેપ આપી દઈશું આ રીતે. હવે આપણે પ્રિન્સેસ કટનો કટ કેવી રીતે લગાવો, કેવી રીતે કાપવું તે આપણે હું હવે બતાવીશ. તમે ધ્યાનથી સાંભળજો. હવે જે આ ભાગ છે તે આપણે 4.25 ઇંચે નિશાન કરવાનું છે. તો અહીંથી 4.25 ઇંચે આપણે નિશાન કરશું. અને જે પાછળ આપણે જે ટક્સની ઊંચાઈ હતી તે 5.25 ઇંચે લીધી છે. તો આમાં પણ આપણે 5.25 ઇંચે નિશાન કરવાનું છે આ રીતે.
આ ભાગ આપણે 4.25 ઇંચનો થયો છે, તો અહીંથી પણ આપણે 4.5 ઇંચે રાખવાનો છે. તો આ ભાગ આપણે 4.5 ઇંચે રહ્યો છે, જોઈ શકો છો. અને હવે જે આ ભાગ છે ટક્સનો, આ સાઈડનો ભાગ છે, ત્યાંથી આપણે 1/2 ઇંચે નિશાન કરવાનું છે. અહીંથી આપણે 1/2 ઇંચે નિશાન કરશું. અને જે આ ભાગ છે ત્યાંથી આપણે 2.25 ઇંચે નિશાન કરવાનું છે. તો અહીંથી આપણે 2.25 ઇંચે નિશાન કરશું. અને હવે જે આ ભાગ છે, જે આપણે આ ખૂણામાં નિશાન લીધું છે, ત્યાંથી આપણે આવી રીતે શેપ આપી દેવાનું છે ગોળાકારમાં, જોઈ શકો છો. આ રીતે, આવી રીતે ગોળાકારમાં શેપ દેવાનું છે. અને હવે જે આ આપણે 1/2 ઇંચ કાઢ્યું છે, ત્યાં સ્કેલ વડે આપણે આવી રીતે નિશાન કરી લેવાનું છે, જોઈ શકો છો. આ રીતે. અને જે આ ભાગ છે ત્યાં આપણે આવી રીતે નિશાન કરવાનું છે, જોઈ શકો છો. થોડોક ભાગ આપણે અહીંથી રાઉન્ડમાં લેવાનો છે, આ રીતે. તો આપણે આગળનો ભાગ છે, તો હવે આપણે અહીંયા 3.25 ઇંચ જેટલું લીધું છે, જોઈ શકો છો. 2.25 ઇંચ આપણે લીધું છે નીચેનો ભાગમાં. તો હવે આપણે 1/2 ઇંચ એક્સ્ટ્રા નીચે લેવાનું છે. તો આપણે 1/2 ઇંચ નીચે એક્સ્ટ્રા નિશાન કરવાનું છે અને લાઈન ડ્રો કરી લેવાની છે, જોઈ શકો છો. આ રીતે આપણે 1/2 ઇંચ આપણે એક્સ્ટ્રા લીધું છે, તેને આપણે આવી રીતે સીધું કરી લેવાનું છે અને આ ભાગમાં પણ સીધું કરી લેશું. હવે આપણે અહીંથી ટક્સનો ભાગ કેટલો લીધો છે ત્યાંથી માપવાનું છે. તો આપણે 6 ઇંચનો આવ્યો છે. નીચેથી આપણે માપ કરીએ તો આપણે નીચેથી 6 ઇંચે ભાગ આવ્યો છે. તો સામેનો ભાગ પણ આપણે 6 ઇંચે આવવો જોઈએ. તો આપણે અહીંથી 6 ઇંચે નિશાન કરી દઈશું. તો જોઈ શકો છો, અહીંથી આપણે 6 ઇંચે અહીંયા નિશાન આવ્યું છે. તો આપણે અહીંથી નિશાન કરી લીધું છે. હવે જે આ ભાગ છે, આ ભાગ આપણે સિલાઈમાં નથી લેવાનો, નથી ગણવાનો. આપણે આ ભાગ જ તે મેન રાખવાનો છે. તો આપણે અહીંથી આવી રીતે શેપ આપી દેવાનું છે, જોઈ શકો છો. અહીંથી મેં લઈ લીધું છે અને સામેની સાઈડનો ભાગ આપણે આ સાઈડથી લેવાનો છે. જોઈ શકો છો, આ ભાગ છે આપણે. અને હવે જે આપણે ફિટિંગનો ભાગ છે તે આપણે કાઢવાનો છે. તો આપણે ફિટિંગનો ભાગ આપણે નીચે 35 છે, તો 35ના આપણે ચોથો ભાગ 9.5 ઇંચ થાય છે. તો તે પહેલાં આપણે અહીંથી માપી લેવાનો છે. 4.25 ઇંચ આ બાજુ છે અને અહીંથી 4.25 ઇંચ મૂકીને અહીંયા માપ કરવાનું છે. તો 9.5 ઇંચ આપણે કમ્પ્લીટ આ ભાગ 9.5 ઇંચ થાય છે. તો હવે આપણે પાછળ સિલાઈનું કાઢવાનું છે. તો આપણે અહીંથી જે આ ઉપરનું નિશાન છે ત્યાંથી આપણે આગળના ભાગમાં આપણે 2 ઇંચ રાખ્યું છે. તો ઉપરની આગળની પાછળના સાઈડમાં આપણે 2 ઇંચ રાખ્યું છે. તો આગળના સાઈડમાં પણ આપણે 2 ઇંચ સિલાઈનું કાઢવાનું છે. આ રીતે અહીંથી 2 ઇંચ આપણે નિશાન કર્યું છે અને અહીંથી આપણે સિલાઈનું કાઢવાનું નથી, ત્યાં આપણે 1/2 ઇંચ સિલાઈનું કાઢવાનું છે. જે આ સિલાઈમાં જશે તેના માટે આપણે અહીંથી 1/2 ઇંચ સિલાઈનું કાઢવાનું છે. અને આ બાજુ આપણે સીધી લાઈન ડ્રો કરી લેશું, આ રીતે. તો જોઈ શકો છો, આ ફ્રન્ટ સાઈડ આપણે પ્રિન્સેસ કટિંગ કર્યો છે. હવે આપણે આને કટ કરી લેશું. તો જોઈ શકો છો, આપણે આગળનો ભાગ આવી રીતે શેપ રહેશે. અને જે 1/2 ઇંચ આપણે ગળું ઉતાર્યું છે તે પણ આપણે કટ કરી લેવાનું છે, આ રીતે.
અને આ ફ્રન્ટ સાઈડ છે આપણે એટલે થોડોક અંદરથી લાઈન ડ્રો કરીને આપણે શેપ આપ્યો છે, જોઈ શકો છો. તેથી આપણે ફિટિંગ સારું આવશે. અને જો તમારે ફરમાં પણ જોતા હોય તો મને આમાં કોમેન્ટ કરીને કહી શકો છો, તો હું તમને મારો વોટ્સએપ નંબર સેન્ડ કરીશ. જોઈ શકો છો આપણે એકદમ આ પરફેક્ટ કટિંગ થઈ ગયું છે. તો હવે આ કટિંગ આપણે અસ્તરમાં કેવી રીતે કટિંગ કરવું તે હું તમને કટિંગ કરીને બતાવીશ. તો ડાયરેક્ટ આપણે આ સાડી ઉપર આપણે હવે કટિંગ કરશું. તો આપણે બેક સાઈડ છે આપણે, તો બેક સાઈડ પહેલા આપણે આગળની સાઈડ આપણે આવી રીતે રાખી દેવાનું છે. જે આ બેક સાઈડ છે અને જે આ ફ્રન્ટ સાઈડનો ભાગ છે તે આપણે આવી રીતે રાખી દેશું અને આ રીતે પણ રાખી શકો છો. તો આપણે કપડાનો બચાવ થશે. આપણે હજી આમાં સ્લીવ પણ બનાવવાની છે. તો જોઈ શકો છો આપણે આ રીતે આ ભાગ આ સાઈડ ગોઠવો છે અને આ ભાગ આપણે આ રીતે લઈ લેશું. જોઈ શકો છો. હવે આ ભાગને આપણે કટ કરી લેશું. તો હવે આપણે આ ભાગને અહીંથી બેક સાઈડ પહેલા કટિંગ કરશું અને પછી ફ્રન્ટ સાઈડ કરશું અને સ્લીવ આપણે પોણ્યા બાયની સ્લીવ કરશું. હવે જે ગળું છે આપણે આગળ પાછળનું આપણે સાથે જ કટિંગ કરશું આ રીતે. જોઈ શકો છો. અને અડધો ઇંચ આપણે આ ઉતારેલું છે તે આપણે કટિંગ કરી લેવાનું છે આ રીતે. તો આપણે આ બેક સાઈડ કટિંગ છે, જોઈ શકો છો. જો તમારે ફ્રન્ટ સાઈડની સ્ટિચિંગનો વિડીયો પણ જોવો હોય તો હું નેક્સ્ટ વિડીયોમાં તમને સ્ટિચિંગ પણ બતાવીશ. હવે આ ભાગ કટિંગ કરી લેશું. તો જોઈ શકો છો આપણે આ ભાગ કટિંગ થઈ ગયો છે. હવે તમારે આના સ્ટિચિંગનો વિડીયો જોવો હોય તો નેક્સ્ટ વિડીયોમાં હું સ્ટિચિંગનો વિડીયો પણ બતાવીશ. તો તેના માટે મારા વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.